હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે હું તમારા માટે સ્ટ્રીટ ફૂડની એક ચટાકેદાર ચાટ લઈને આવી છું, જે દરેક ગુજરાતીઓને પ્રિય હોય છે। જામનગરના તીખા ઘૂઘરાની રેસિપી। શું તમે પણ અત્યાર સુધી બહારથી લાવીને ઘૂઘરા ખાતા હતા? તો મારી આ રેસિપી પૂરેપૂરી જોજો। કાંગરી વાળવાની પદ્ધતિ અને ઘૂઘરાની પરફેક્ટ રેસિપી તમારા માટે લઈને આવી છું। અહીંયા મેં એક વાસણમાં 1 વાટકી જેટલો મેંદો લીધો છે। એમાં અડધી ચમચી જેટલું મીઠું અને 2 થી 3 ચમચી જેટલું તેલનું મોણ ઉમેરવાનું છે। અહીંયા તમે ઈચ્છો તો જે દાલદા ઘી આવે છે એનું મોણ પણ ઉમેરી શકો છો। એનાથી પણ આપણા ઘૂઘરા છે એનું પણ એકદમ ફરસું એટલે કે ક્રિસ્પી બનશે। પહેલાં આપણે આ મોણને સરસ રીતે લોટમાં મિક્સ કરી દઈશું। તમે જોઈ શકો છો આપણે જે મોણ ઉમેરેલું એ હજી ઓછું પડે છે, તો અહીંયા હજી હું 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશ। અહીંયા આપણે લોટમાં મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે। લોટમાં મોણ મિક્સ કર્યા પછી એની મુઠ્ઠી પડવી જોઈએ। હવે અહીંયા એક સિક્રેટ ટિપ્સ તમારા માટે શેર કરું છું। અડધા લીંબુનો રસ આપણે ઉમેરી દઈશું। ડોન્ટ વરી ફ્રેન્ડ્સ, આનાથી લોટમાં કોઈ ખટાશ નહીં આવે, પણ આવી રીતે લોટ બાંધતી વખતે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી અને એને સરસ રીતે મિક્સ કરી દઈશું। તો ફાઇનલી જ્યારે આપણે ઘૂઘરા તળીએ ત્યારે એના પડ ઉપર જે બબલ્સ થાય છે, ફૂટે છે, એ નહીં થાય। તો તમે જોઈ શકો છો આપણે અહીંયા મુઠ્ઠી પડતું મોણ ઉમેરી દીધેલું છે। હવે એમાં આપણે ફ્રેન્ડ્સ થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે। લોટ અહીંયા આપણે મીડિયમ થીક બાંધવાનો છે, એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ હાર્ડ પણ નહીં। તો આવી રીતે થોડું પાણી ઉમેરી અને હું અહીંયા આપણો લોટ બાંધીને તૈયાર કરી લઈશ। તો તમે જોઈ શકો છો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે। એને હવે 1 થી 2 મિનિટ માટે આવી રીતે મસળી દેવાનું છે। હવે આ લોટને આપણે ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું। બીજી બાજુ સ્ટફિંગ માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા બટેટા લીધા હતા, જેને મીઠું નાખી અને બાફી લીધા। હવે એની છાલ કાઢી અને ખમણીને તમે લઈ શકો છો અથવા તો મેશ કરીને લઈ શકો છો। એમાં મસાલામાં 1.5 ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું। ફ્રેન્ડ્સ, ઘૂઘરામાં મેઇન ફ્લેવર ગરમ મસાલાની જ હોય છે, એટલે ગરમ મસાલો થોડો ચડિયાતો નાખવાનો। સાથે એમાં અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી આદુની પેસ્ટ ઉમેરી દઈશું। અને હવે તીખાસ માટે અહીંયા મેં લીલા મરચાંની પેસ્ટ લીધી છે। 1.5 ચમચી જેટલી તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું। અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર પણ ઉમેરી દઈશું। 2 થી 3 ચમચી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને 3 ચમચી જેટલા લીલા વટાણા મેં બાફીને રાખેલા હતા એ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું। અહીંયા તમે તમારી પસંદ મુજબ મસાલા વધારે કે ઓછા કરી શકો છો। અહીંયા જો તમારે લીંબુનો રસ ઉમેરવો હોય તો એની સામે 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો। હવે આપણે અહીંયા લસણની ચટણી તૈયાર કરીશું। એના માટે મેં અહીંયા 5 થી 6 લાલ મરચાં ગરમ પાણીમાં પલાળીને રાખેલા હતા, એ લઈ લઈશું। 8 થી 10 લસણની કળી, અડધી ચમચી અથવા તો તમારા સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને 1 થી 1.5 ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરી દઈશું। જો તમારે તીખું ઓછું ખવાતું હોય તો અહીંયા કશ્મીરી લાલ મરચાં પાવડરનો યુઝ કરવાનો। હવે એમાં જે પલાળેલા મરચાંનું પાણી હતું એ જ હું ઉમેરી દઈશ થોડું, અને આની એક સરસ સ્મૂથ પેસ્ટ વાટીને તૈયાર કરી લેવાની છે। તો આપણી અહીંયા લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે। હવે અહીંયા આપણે રાજકોટની ફેમસ ગ્રીન ચટણી આવે છે એ બનાવશું। એના માટે 3 થી 4 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો ઝીણા સમારીને આપણે મિક્સર જારમાં લઈશું। 3 ચમચી જેટલા કાચા શિંગદાણા, અડધી ચમચીથી ઓછું મીઠું, 5 ચમચી જેટલી હળદર અને 1 લીંબુનો રસ ઉમેરી દઈશું અને થોડું પાણી ઉમેરી આપણે આની સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું। તમને હજી જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી દેવાનું। તો અહીંયા આપણી લીલી ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે। હવે અહીંયા જે આપણે રેસ્ટ કરવા માટે રાખેલો લોટ એ લઈ લઈશું અને એને સરસ રીતે આવી રીતે 1 થી 2 મિનિટ માટે મસળી લઈશું। થોડું તેલ ઉમેરી અને લોટને કેળવી લઈશું। આપણો લોટ અહીંયા સરસ મસળાઈને તૈયાર થઈ ગયો છે। હવે એના એક સરખા પહેલાં લુવા કરી લઈશું, જેથી આપણા બધા ઘૂઘરા એક સરખી સાઈઝમાં બને। તો અહીંયા બધા આપણે
નાના નાના લુવા કરીને તૈયાર કરી લીધા છે. હવે એક લુવો લઈ અને તેલ કે લોટના આટામણ વગર જ પૂરીની સાઈઝની આપણે રોટલીથી થોડી આછી એવી પૂરી વણી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં એક મોટી પૂરી જેટલી રોટલી વણીને તૈયાર કરી છે. એમાં હવે આપણે તૈયાર કરેલું સ્ટફિંગ 1 ચમચી જેટલું રાખી દઈશું. સ્ટફિંગ અહીંયા મેં હાફથી થોડું સાઈડમાં રાખેલું છે. હવે જે બીજી પૂરી છે એને આવી રીતે ઉપર લઈ અને આપણે આને હાફમાં ફોલ્ડ કરી દઈશું. અને હવે આપણે આને હાથમાં લઈ એની જે કિનારીઓ છે એને સરસ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી પ્રેસ કરી લઈશું. આપણે આ કિનારીઓ બરાબર પ્રેસ કરી દેવાની છે જેથી ઘૂઘરા ફ્રાય કરતી વખતે સ્ટફિંગ બહાર ન નીકળે. હવે તમે અહીંયા ધ્યાનથી જોજો હું કેવી રીતે એની કિનારી વાળું છું. અંગૂઠા અને આંગળીની મદદથી ફોલ્ડ કરી અને પ્રેસ કરવાનું છે. ફોલ્ડ કરી અને પ્રેસ કરતું જવાનું છે. આવી રીતે છેક સુધી કરશો તો તમારી કિનારી જે કાંગરી છે ઘૂઘરાની એ પણ આવી જ રીતે પરફેક્ટ બનશે. લાસ્ટમાં જો તમને લાગે લોટ વધારે છે તો આવી રીતે એને તમે કાઢી પણ શકો છો અથવા તો પિંચ કરી અહીંયા જ ફોલ્ડ કરી દેવાનું. તો જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, જેવી રીતે બહાર મળતા હોય એવી જ રીતના આપણે અહીંયા પરફેક્ટ ઘૂઘરા કાંગરી સાથે બનીને તૈયાર છે. હજી હું તમને એકવાર કાંગરી કેવી રીતે વાળવી એ બતાવી દઈશ. તો અહીંયા મેં પૂરી વણી એમાં સ્ટફિંગ ભરી અને એની કિનારીઓ આવી રીતે પ્રેસ કરી દીધી છે. કિનારીઓ આપણે બરાબર પ્રેસ કરી અને ચીપકાવી દેવાની છે. હવે આવી રીતે ખૂણો એક લઈ અને એમાં આંગળી અને અંગૂઠાની મદદથી જે પ્રેસ કરેલી કિનારી છે એને ફોલ્ડ કરવાનું છે, પછી પ્રેસ કરવાનું છે, ફોલ્ડ કરવાનું છે, પછી પ્રેસ કરવાનું છે. આવી રીતે છેક સુધી કરતા જઈશો તો તમે જો પહેલી વાર ઘૂઘરા બનાવતા હશો તો પણ તમારા ઘૂઘરા આવી રીતે પરફેક્ટ બનશે અને આવી જ રીતે તમારી ઘૂઘરાની કાંગરી પણ પરફેક્ટ બનીને આવશે. તો તમે જોઈ શકો છો એકદમ આપણે જે બહાર લારી પણ મળતા હોય છે એવા જ ઘૂઘરા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, જો તમે બિગિનર્સ હોય અને તમને કાંગરી વાળવી થોડી અટપટી લાગતી હોય તો તમારા માટે એક બીજી મેથડ પણ અહીંયા હું લઈને આવી છું. અહીંયા મેં એક પૂરી વણી લીધી છે સેમ સાઇઝની અને 1 ચમચી જેટલું મેં અહીંયા સ્ટફિંગ મૂકી દીધું છે. હવે એની કિનારીઓને આપણે આવી રીતે પ્રેસ કરી દઈશું. તો કિનારી સરસ રીતે પ્રેસ થઈ ગઈ છે. હવે કાંટા ચમચી એટલે કે ફોકની મદદથી આપણે એની કિનારીએ આવી રીતની ડિઝાઇન આપી દઈશું. સરખી રીતે પ્રેસ કરી અને ફોકથી આવી રીતે ડિઝાઇન આપી દીધા પછી તમારી પાસે કોઈ પણ કટર હોય, અહીંયા મેં શક્કરપારાનું કટર લીધેલું છે, એની મદદથી સરસ કિનારી આપણે આપી દઈશું. તો આવી રીતે પણ તમે ઘૂઘરા બનાવી શકો છો. હવે ઘૂઘરા તળવા કઈ રીતે, તો અહીંયા મીડિયમ ગરમ તેલમાં ઘૂઘરા ઉમેરવાના છે. તમે અહીંયા લોટની કટકી પણ નાખી શકો છો. નાખ્યા પછી 2 થી 3 સેકન્ડમાં ઉપર આવે તો એ તેલ પરફેક્ટ ગરમ છે ઘૂઘરા માટે. હવે અહીંયા સમાય એટલા ઘૂઘરા ઉમેરી દેવાના છે અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે. તો અહીંયા તમને ટોટલ 7 થી 8 મિનિટ જેવું થશે ઘૂઘરાને તળાતા. ધીમે ધીમે કન્ટિન્યુ આવી રીતે પલટાવતા જઈ ઉપર ગરમ તેલ ઉમેરતા જઈ ચમચાની મદદથી અને બંને બાજુએ લાઇટ ગોલ્ડન કલરના આપણે ઘૂઘરા તળીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બહાર મળતા હોય બજારમાં એવા જ સરસ શેપમાં અને કલરમાં આપણા ઘૂઘરા તળાઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં બધા ઘૂઘરા એક પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે એની સર્વિંગ કરશું. એના માટે ઘૂઘરામાં વચ્ચે આવી રીતે હાથે અથવા તો ચમચીથી ખાડો કરી દેવાનો છે. એના ઉપર હવે આપણે આંબલીની મીઠી ચટણી ઉમેરી દઈશું, જે આપણા દરેક ગુજરાતીઓના ઘરમાં હોય જ છે. એના ઉપર આપણે તૈયાર કરેલી શિંગદાણા મરચાંની લીલી ચટણી, જે રાજકોટમાં ખૂબ જ ફેમસ છે. હવે એના ઉપર લાસ્ટમાં આપણે લસણની તીખી ચટણી જે તૈયાર કરેલી એ ઉમેરી દઈશું. અહીંયા ચટણીનું માપ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. હવે ઉપર મસાલા સિંગ ઉમેરી દઈશું. એના ઉપર ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા જો તમે ડુંગળી ન ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે લાસ્ટમાં એના ઉપર સેવને સ્પ્રિંકલ કરી આપણા ઘૂઘરાને સર્વ કરીશું. તો જો તમે પહેલી વાર ઘૂઘરા બનાવતા હશો તો પણ મારી આ પ્રોપર રેસિપી ફોલો કરશો તો તમારા ઘૂઘરા પણ બહાર લારી પણ મળે એના કરતાં 100% ટેસ્ટી બનશે. મારી રેસિપી તમને પસંદ આવતી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.